हेलो एवरीवन, चैप्टर 15 वनस्पति वृद्धि अने विकास में हवे आगळ वधता आपणे जैविक तंत्रोनी वृद्धि वच्चे मात्रात्मक तुलना ने समझीशुं। तो हवे आपणने फिगर 15.7 में दर्शाव्या अनुसार निरपेक्ष अने सापेक्ष वृद्धि दरनो सांकेतिक निरूपण दर्शाव्यू छे। हवे बन्ने पर्णों ए अने बी आपेला समय में पोताना क्षेत्रफल में 5 सेंटीमीटर स्क्वेर जेटलो वधारो करता A1 अने B1 पर्णों उत्पन्न करे छे। तो हवे आपणे जैविक तंत्रोनी वृद्धिनी मात्रात्मक तुलना कई रीते करी शकाय? जैविक तंत्रोनी वृद्धिनी मात्रात्मक तुलना बे रीतोथी करी शकाय छे। एक, प्रति एकम समयनी कुल वृद्धिनी तुलनाने निरपेक्ष वृद्धि दर कहे छे। एटले के अहीं आपणे प्रति एकम समयमां जोवा मळती कुल वृद्धि अने एनी कम्पेरिजन अथवा तो तुलना थाय जेने निरपेक्ष वृद्धि दर कहेवाय छे। ज्यारे बी, आपेल तंत्रनी प्रति एकम समये थती वृद्धि सामान्य आधार द्वारा अभिव्यक्त करवामां आवती वृद्धि छे। उदाहरण तरीके, प्रति एकमे प्रारंभिक वृद्धि मापदंडने सापेक्ष वृद्धि दर कहे छे। आकृतिमां दर्शाव्या अनुसार आपणे बे जुदा जुदा कदना पर्णों लीधा छे। पर्ण ए 5 सेंटीमीटर स्क्वेर कद धरावे छे, ज्यारे पर्ण बी 50 सेंटीमीटर स्क्वेर कद धरावे छे। आपेल समये बन्ने पर्णमां तेमना विस्तारनी 5 सेंटीमीटर स्क्वेर निरपेक्ष वृद्धि द्वारा अंतिम A1 અને B1 પર્ણ પ્રાપ્ત થાય છે, એટલે કે વૃદ્ધિમાં વધારો થતો જોવા મળે છે। તો અહીં આપણે મુખ્યત્વે જૈવિક તંત્રોની વૃદ્ધિ દરની માત્રાત્મક તુલનામાં નિરપેક્ષ વૃદ્ધિ દર એટલે શું અને સાપેક્ષ વૃદ્ધિ દર એટલે શું તેને સમજ્યા। ફરીથી, નિરપેક્ષ વૃદ્ધિ દર એટલે પ્રતિ એકમ સમયની કુલ વૃદ્ધિની તુલનાને નિરપેક્ષ વૃદ્ધિ દર કહે છે। જ્યારે સાપેક્ષ વૃદ્ધિ દર એટલે આપેલા તંત્રની પ્રતિ એકમ સમયે થતી વૃદ્ધિ સામાન્ય આધાર તરીકે અભિવ્યક્ત કરવામાં આવતી વૃદ્ધિ છે અને પ્રતિ એકમે પ્રારંભિક માપદંડને સાપેક્ષ વૃદ્ધિ દર કહે છે। એટલે કે જો શરૂઆતમાં જોવા મળતી વૃદ્ધિ અને એને અંતિમ સમયની વૃદ્ધિ સાથે તુલના કરવામાં આવે તો તેને સાપેક્ષ વૃદ્ધિ દર કહેવાય છે। અહીં આપણે A1 પર્ણનું અંતિમ કદ 10 સેન્ટીમીટર સ્ક્વેર છે, જ્યારે B1 પર્ણનું અંતિમ કદ 55 સેન્ટીમીટર સ્ક્વેર છે। પર્ણ એ જે હવે A1 તરીકે અને B1 તરીકે ઓળખાય છે, જે તેનો સાપેક્ષ વૃદ્ધિ દર દર્શાવે છે। તો આપણે જૈવિક તંત્રોની વૃદ્ધિ વચ્ચેની માત્રાત્મક તુલનાને નિરપેક્ષ વૃદ્ધિ દર અને સાપેક્ષ વૃદ્ધિ દરની તુલનામાં સમજાવી શકાય। હવે વૃદ્ધિ માટેની પરિસ્થિતિઓ, તો આપણને પ્રશ્ન પૂછાઈ શકે કે વનસ્પતિની વૃદ્ધિ માટે જરૂરી પરિસ્થિતિ સમજાવો અથવા તો વૃદ્ધિ પર અસર કરતા પરિબળો જણાવી તેમની ચર્ચા કરો। વનસ્પતિની વૃદ્ધિ માટેની પરિસ્થિતિઓ અથવા તો વૃદ્ધિ પર અસર કરતા પરિબળોમાં આગળ જોઈશું પાણી, ઓક્સિજન, તાપમાન, પ્રકાશ અને પોષક તત્વો। આ બધા જ વનસ્પતિની વૃદ્ધિ પર અસર કરતા મુખ્ય પરિબળો છે। તો હવે આ સૂચિમાં આપણે પાણી,
ऑक्सिजन, पोषक तत्वों के जे अनिवार्य तत्वों से वनस्पतिओना कोषों कोष विस्तरण द्वारा पोताना कद में वधारो करीने वृद्धि पामे छे, जेना माटे पाणीनी आवश्यकता छे। कोषोनी आशूनता पण पाणीनी स्थिति साथे संकळायेल छे अने जे वनस्पतिना वृद्धि में वधारो करे छे। कोई वनस्पतिनी वृद्धि अने ते पछीनो तेनो विकास तेमा रहेला पाणीनी स्थिति साथे संकळायेल छे। वृद्धि माटे आवश्यक उत्सेजकोनी क्रियाशीलता माटे पाणी एक माध्यम पूरू पाड़े छे। ऑक्सिजन, ऑक्सिजन ए जरूरी वायु जे वनस्पतिनी वृद्धि प्रक्रियाओ माटे आवश्यक चयापचयिक ऊर्जा मुक्त करवामां मददरूप थाय छे। वनस्पतिओ द्वारा पोषक द्रव्यो, तो हवे आ पोषक द्रव्यो बे प्रकारना छे, गुरु तेमज लघु पोषक द्रव्यो। तो हवे आ गुरु तेमज लघु पोषक द्रव्यो ए वनस्पतिनी वृद्धि पर असर करे छे। एनी जरूरियात जीवरसना संश्लेषण अने ऊर्जाना स्त्रोतना स्वरूपमां कार्य करवा माटे होय छे। वनस्पति माटे इष्टमान तापमान, तो हवे कोईपण सजीवने कार्य करवा माटे नक्की एवा तापमाननी जरूरियात छे। तो हवे आ चोक्कस तापमानने आपणे इष्टमान तापमान तरीके ओळखीशुं। आ तापमाने कोईपण प्रकारनी विसंगतता तेमनी उत्तरजीवितता माटे हानिकारक बनी शके। एटले के जो तापमानमां 28 थी 30 अंश सेल्सियस जेटलो वधारो थाय तो ए वनस्पतिनी वृद्धि पर असर करे। इष्टमान तापमान 28 थी 30 अंश सेल्सियस छे के जे वनस्पतिना बीजांकुरण माटे इष्टतम गणाय छे। जो एमां 10 अंश सेल्सियसनो वधारो के घटाड़ो तेनी वृद्धि पर असर करी शके। आ साथे ज पर्यावरणीय संकेतों जेवा के प्रकाश तेमज गुरुत्वाकर्षण पण वृद्धि पर असर करता परिबड़ों छे। वनस्पतिनी वृद्धि माटेनी परिस्थितिओमां पाणी, ऑक्सिजन, तापमान, प्रकाश अने पोषक द्रव्यो ए वृद्धि पर असर करता परिबड़ों छे। पाणी के जे वृद्धि पामता कोषोनी आशूनता माटे तेमज जैवरासायणिक क्रियाओना माध्यम माटे कोषरस विस्तरण द्वारा कदमा वधारा माटे उत्सेजकोनी क्रियाशीलता माटे जरूरी माध्यम माटे पाणी जरूरी छे। कोई वनस्पतिनी वृद्धि अने ते पछीनो विकास तेमा रहेला पाणीनी स्थिति साथे संकळायेल छे। तो हवे प्राथमिक जरूरियात तरीके पाणी खूब ज आवश्यक गणी शकाय। ऑक्सिजन के जे वृद्धिनी क्रिया माटे आवश्यक चयापचयिक ऊर्जा मुक्त करवा माटे अनिवार्य छे। तापमान सामान्य रीते बीजांकुरण 28 थी 30 अंश सेल्सियस तापमान इष्टतम गणाय छे। तापमाननी विसंगतता एटले के तापमानमां वधारो के घटाड़ो थाय जे तेनी उत्तरजीवितता माटे हानिकारक गणी शकाय। प्रकाश के प्रकाश संश्लेषणनी क्रिया माटे सूर्य प्रकाश जरूरी छे अने तेना द्वारा ज खोराक बने छे। पोषक द्रव्यो वनस्पति द्वारा जीवरसना संश्लेषण अने ऊर्जाना स्त्रोत स्वरूपे कार्य करवा पोषक द्रव्यो एटले के गुरु तेमज लघु पोषक द्रव्योनी प्राप्ति जरूरी छे। एटले के प्रकाश तेमज गुरुत्वाकर्षण जेवा
पर्यावरणीय संकेतों वृद्धिनी केटलीक अवस्थाओने असर करे छे। वृद्धि माटेनी परिस्थितिओ बाद हवे आपणे वृद्धिनी परिस्थितिओमां विभेदन, निर्विभेदन अने पुनःविभेदन जोईशुं, એટલે કે સેલ ડિફરન્શિએશન, ડી ડિફરન્શિએશન અને રી ડિફરન્શિએશન। તો હવે સૌથી પ્રથમ આપણે વિભેદન એટલે શું તેને જોઈશું। તો હવે મૂળ અને પ્રકાંડની અગ્રીય વર્ધનશીલ પેશી અને એધામાંથી ઉદ્ભવ પામેલા કોષો દ્વારા એધા વિભેદિત થાય છે અને આ ક્રિયાવિધિને વિભેદન કહે છે। વિભેદન દરમિયાન કોષો કોષદિવાલ તેમજ જીવરસ બંનેમાં કેટલાક વ્યાપક રચનાત્મક ફેરફારોમાંથી પસાર થાય છે। ઉદાહરણ તરીકે જલવાહિનીના ઘટક સ્વરૂપે કોષો પોતાના જીવરસને ગુમાવે છે અને તેઓ એક મજબૂત સ્થિતિસ્થાપક લિગ્નોસેલ્યુલોઝની બનેલી દ્વિતીયક કોષ દિવાલોનો વિકાસ કરે છે, જે લાંબા અંતર સુધી ઊંચા તણાવમાં પણ પાણીનું વહન કરાવવા માટે યોગ્ય છે। અને મિત્રો, આપણે ચેપ્ટર 11માં આ બાબતને ખૂબ જ સહજ રીતે ભણ્યા છીએ કે વનસ્પતિમાં જો ઓછી ઊંચાઈ ધરાવતી હોય તો મૂળદાબ દ્વારા અને વધુ ઊંચાઈ ધરાવતી વનસ્પતિઓમાં રસારોહણ તેમજ બાષ્પોત્સર્જનની ક્રિયાઓ એ ઉચ્છવેદન દાબ રચે છે અને પરિણામે પાણી તેમજ ખનિજ પોષક તત્વોનું વહન થાય છે। તો હવે વનસ્પતિના દેહની વિવિધ અંતસ્થ રચનાકીય લાક્ષણિકતાઓ તેમજ તેઓ દ્વારા રજૂ થતા સંબંધિત કાર્યો વિશે આપણે સમજણ મેળવીશું। અહીં આપણે મૂળ અને પ્રકાંડની અગ્રીય વર્ધનશીલ પેશી અને એધામાંથી ઉદ્ભવ પામેલા કોષો દ્વારા એધા વિભેદિત થાય છે। હવે અગ્રીય વર્ધનશીલ પેશી કોને કહી છે આપણે, કે જે મૂળ અને પ્રકાંડની ટોચ પર વિકસિત અથવા તો વર્ધનશીલ પેશી છે અને એધામાંથી ઉદ્ભવ પામેલા કોષો દ્વારા જ એધા વિભેદિત થાય છે અને પરિણામે વિશિષ્ટ કાર્યો રજૂ કરવા પરિપક્વ બને છે। પરિપક્વતા તરફ આગળ વધવાની કોષોની આ ક્રિયાવિધિને વિભેદન કહે છે, એટલે કે કોષો જ્યારે પેશીમાં વિભેદિત થતા હોય એ દરમિયાન ચોક્કસ કાર્ય સંબંધિત પેશીઓની રચના થાય છે। વિભેદન દરમિયાન કોષો કોષદિવાલ તેમજ જીવરસ બધામાં કેટલાક વ્યાપક રચનાત્મક ફેરફારો થાય છે। ઉદાહરણ સ્વરૂપે આપણે જોયું કે જલવાહિનીના ઘટક સ્વરૂપે કોષો પોતાનો જીવરસ ગુમાવે છે અને કોષની ફરતે મજબૂત સ્થિતિસ્થાપક લિગ્નોસેલ્યુલોઝની બનેલી દ્વિતીય કોષદિવાલનો વિકાસ કરે છે, જે લાંબા અંતર સુધી ઊંચા તણાવમાં પાણીનું વહન કરાવવા યોગ્ય બને છે। દ્રઢોત્તક કોષો પણ જીવરસ ગુમાવી લિગ્નિનયુક્ત જાડી દિવાલ ધરાવતા મૃત કોષોમાં વિભેદન પામી યાંત્રિક મજબૂતાઈનું કાર્ય કરે છે। તો વિભેદન એટલે શું, કે પરિપક્વતા તરફ આગળ વધવાની કોષોની ક્રિયાવિધિને વિભેદન કહે છે। વિભેદનની ઘટનામાં આપણે ઉદાહરણ સ્વરૂપે જલવાહિની તેમજ દ્રઢોત્તક કોષોને જોયા। હવે નિર્વિભેદન એટલે શું, કે વનસ્પતિઓમાં રસપ્રદ ઘટના તરીકે જીવંત વિભેદિત કોષો કે જેઓ કેટલી પરિસ્થિતિઓમાં
विभाजन क्षमता गुमावे छे अने पुनः प्राप्त करे छे। एटले के जीवंत विभेदित कोषो जे केटलीक परिस्थितिओमां विभाजन क्षमता गुमावे छे परंतु पुनः प्राप्त करवानी क्षमता पण धरावे छे अने आ घटनाने आपणे निर्विभेदन कहीशुं। उदाहरण स्वरूपे विभेदन पामेला मृदुतक कोषोमांथी आंतरपुलीય एधा અને ત્વક્ષયધાનું નિર્માણ થાય છે। આંતરપુલીય એધા અને ત્વક્ષયધા દ્વિતીય વૃદ્ધિ સાથે સંકળાયેલ છે। આપણે કોઈ વનસ્પતિના પાકા થડને જોઈએ તો એના ઉપર જોવા મળતી વલયાકાર રચના એ પણ દ્વિતીય વૃદ્ધિ દર્શાવે છે। કોઈ કાષ્ઠમય વનસ્પતિનું પ્રકાંડ જોઈશું તો એ વનસ્પતિના પ્રકાંડ પર ચીરા જોવા મળે છે, તો આ ચીરા શું દર્શાવે છે કે જે અંદર થતી વૃદ્ધિ એટલે કે પ્રાથમિક અને દ્વિતીયક વૃદ્ધિને પરિણામે બહાર કાષ્ઠમય અવસ્થા પ્રાપ્ત કરે છે, જેથી તે ચીરા દર્શાવે છે। એટલે કે વિભેદન ત્યારબાદ નિર્વિભેદન એટલે શું? વિભેદન કહીશું કે જે કોષોની પરિપક્વતા તરફ આગળ વધવાની ક્રિયાવિધિ છે, જ્યારે નિર્વિભેદન એટલે વનસ્પતિઓમાં જીવંત વિભેદિત કોષો કેટલીક વિશિષ્ટ પરિસ્થિતિઓમાં ગુમાવેલી વિભાજનની ક્ષમતાને પુનઃપ્રાપ્ત કરી શકે છે અને આ ઘટનાને નિર્વિભેદન કહે છે। ઉદાહરણ સ્વરૂપે જોયું કે પૂર્ણ રીતે વિભેદન પામેલા મૃદુતક કોષો, હવે મૃદુતક કોષો ખૂબ કોમળ છે, છતાં પણ જો એ પૂર્ણ રીતે વિભેદન પામી ચૂક્યા હોય તો એમાંથી એધા અને ત્વક્ષયધાનું નિર્માણ કરે છે। આ આંતરપુલીય એધા અને ત્વક્ષયધા એ દ્વિતીય વૃદ્ધિ સાથે સંકળાયેલ છે અને જેના માટે નિર્વિભેદનની ઘટના જરૂરી છે। હવે વિભેદન નિર્વિભેદનની ઘટના પછી આપણે પુનર્વિભેદન અથવા તો પુનર્વિભેદિત કોષો એટલે શું તેને સમજીશું। તો હવે કોઈ કાષ્ઠમય દ્વિદળી વનસ્પતિની કેટલીક પેશીઓની નોંધ તૈયાર કરીએ, જેમ આપણે હમણાં અગાઉ ચર્ચા કરી તેમ, કે જેમાં પુનર્વિભેદનની નિપજ હોય, ગાંઠનું વર્ણન હોય, વનસ્પતિ પેશી સંવર્ધન દરમિયાન પ્રયોગશાળાની નિયંત્રિત પરિસ્થિતિમાં વિભાજન કરી શકે, જેને આપણે પુનઃ વિભેદન તરીકે ઓળખીશું। તો હવે આપણે જાણ્યું છે કે વનસ્પતિઓમાં વૃદ્ધિ ઉન્નત કે સતત હોય છે, એટલે કે વૃદ્ધિ અપરિમિત કે પરિમિત છે, પરંતુ જીવન પર્યંત થઈ શકે। હવે આપણે એમ કહી શકીએ કે વનસ્પતિઓમાં વિભેદન સતત હોય છે, કારણ કે એક જ વર્ધમાન પેશીથી નિર્માણ પામેલા કોષો પરિપક્વ બની ભિન્ન સંરચનાઓ ધરાવે છે। તો હવે કોઈપણ સજીવનો જીવનકાળ કે જે એક કોષથી શરૂ થાય છે તેમાં ઘણા બધા કોષ વિભાજનની ક્રિયાઓને પરિણામે વિભેદન થાય છે, કોષ વિસ્તરણ થાય છે અને પરિણામે વૃદ્ધિ જોવા મળે છે। તો હવે કોષો અને પેશીનું અંતિમ પરિપક્વ સ્વરૂપ ક્યાં સ્થાન પામેલ છે તેના પરથી નક્કી કરી શકાય। આપણે ઉદાહરણ સ્વરૂપે જોઈએ કે મૂળની અગ્રસ્ત વર્ધમાન પેશીથી દૂરસ્થ રહેલા કોષો મૂળ ટોપ કોષમાં વિભેદન પામે છે, જ્યારે પરિઘની તરફ ધકેલી દેવાય તો તેઓ અધિસ્તર સ્વરૂપે પરિપક્વ થાય છે। તો આવા સતત વિભેદનના અન્ય કેટલાક ઉદાહરણો પણ આપણે જોઈ શકાય કે જે કોષોની સ્થિતિ અને વનસ્પતિના અંગોમાં તેમના સ્થાન સંબંધિત હોય। તો આપણે પુનઃવિભેદન કોને કહીશું? વિભેદિત કોષો વિભાજન ક્ષમતા પુનઃપ્રાપ્ત કરી વર્ધનશીલ પેશીમાં ફેરવાય છે। આ વર્ધનશીલ પેશીના કોષો વિભાજન પામે છે અને નવા કોષો નિર્માણ કરે છે।
ઉત્પન્ન થતા નવા કોષો ફરીથી વિભાજન ક્ષમતા ગુમાવે છે અને વિશિષ્ટ કાર્ય કરવા વિભેદિત થાય અને પરિપક્વ બને. આ ઘટનાને પુનઃ વિભેદન કહીશું. ઉદાહરણ સ્વરૂપે કાષ્ઠમય દ્વિદળી વનસ્પતિઓમાં પ્રકાંડના વાહીપુલની વચ્ચે આવેલા મજ્જાંશુ અથવા તો મજ્જાકિરણના મૃદુદક કોષો એ વર્ધનશીલ એટલે કે વૃદ્ધિ પામી અને આંતરપુલીય એધાનું નિર્માણ કરે છે. આંતરપુલીય એધાના કોષો વિભાજન પામે અને નવા કોષો બનાવે, તેઓ પુનઃવિભેદિત થાય અને દ્વિતીયક મજ્જાકિરણો બનાવે. તો હવે દ્વિતીયક વૃદ્ધિ દરમિયાન પ્રકાંડના બાહ્યકના મૃદુતકીય કોષો વિભાજનશીલ બની ત્વક્ષયદાનું નિર્માણ કરે છે. ત્વક્ષયદા અંદરની અને બહારની બંને બાજુ નવા કોષો સર્જે, બહારની તરફ ત્વક્ષા એટલે કે છાલનું નિર્માણ કરે અને અંદરની તરફ ઉપત્વક્ષા એટલે કે દ્વિતીયક બાહ્યકનું નિર્માણ કરે. આમ દ્વિદળી વનસ્પતિના મૂળ અને પ્રકાંડમાં દ્વિતીય વૃદ્ધિ દરમિયાન પુનઃવિભેદન જોવા મળે છે. તો મિત્રો, આપણે વિભેદન, નિર્વિભેદન અને પુનઃવિભેદન વચ્ચેનો ભેદ પાડીએ તો સૌથી પ્રથમ વિભેદન એટલે શું કે જ્યારે કોષો પરિપક્વતા તરફ આગળ વધવાની ક્રિયાવિધિ છે તેને વિભેદન કહીશું. એ દરમિયાન સંપૂર્ણ વિભેદન અથવા તો દ્વિતીયક એની પરિસ્થિતિનું નિર્માણ થયું હોતું નથી, પણ એમાં પ્રારંભિક ઘટનાઓ જેવા કે જલવાહિનીના ઘટક સ્વરૂપે કોષો પોતાનો જીવરસ ગુમાવી અને દ્વિતીયક કોષ દિવાલનું નિર્માણ કરે, અથવા દ્રળોદક કોષો જીવરસ ગુમાવી લિગ્નિનયુક્ત જાળી દિવાલ ધરાવતા મૃત કોષોમાં વિભેદન પામી યાંત્રિક મજબૂતાઈનું કાર્ય કરે વગેરે જેવા ફેરફારો આપણને વિભેદન દરમિયાન જોવા મળે. નિર્વિભેદન એટલે શું કે જ્યારે વનસ્પતિઓમાં જીવંત વિભેદિત કોષો કેટલીક વિશિષ્ટ પરિસ્થિતિઓમાં ગુમાવેલી વિભાજનની ક્ષમતા પુનઃ પ્રાપ્ત કરે છે, આ ઘટનાને આપણે નિર્વિભેદન કહીશું. તો હવે મિત્રો, વિભેદન અને નિર્વિભેદન વચ્ચે કેટલો તફાવત છે? તો કોષોની પરિપક્વતા તરફ આગળ વધવાની ક્રિયા વિભેદન છે, જ્યારે નિર્વિભેદન એટલે કે જે જીવંત વિભેદિત થયેલા કોષો છે જેમાંથી આંતરપુલીય એધા અને ત્વક્ષયતા જેવી દ્વિતીયક પરિસ્થિતિનું નિર્માણ થાય છે, દ્વિતીયક વૃદ્ધિનું નિર્માણ થાય છે, તેને નિર્વિભેદન કહીશું. પુનઃવિભેદન એટલે કે વિભેદિત કોષો પોતાની વિભાજન ક્ષમતા પુનઃપ્રાપ્ત કરે અને વર્ધનશીલ પેશીમાં ફેરવાય, એટલે કે જે તબક્કે કોષો બિલકુલ જીવંત ન હોય એવા દ્વિતીય વૃત્તિ સાથે સંકળાયેલા હતા એ કોષો પણ પુનઃ એવી પરિસ્થિતિનું નિર્માણ કરે કે જેનાથી તેમની કોષ વિભાજનની ક્ષમતા પાછી મળે. એટલે કે કાષ્ઠમય દ્વિદળી વનસ્પતિનું આપણે ઉદાહરણ લીધું કે આવી વનસ્પતિમાં પ્રકાંડના વાહીપુલોની વચ્ચે આવેલા મજ્જાંશુ અથવા તો મજ્જાકિરણો એના મૃદુતક કોષો વર્ધનશીલ બને છે અને આંતરપુલીય એધાનું નિર્માણ કરે છે. આંતરપુલીય એધાના કોષો વિભાજન પામે છે અને નવા કોષોનું નિર્માણ કરે છે. તે ફરીથી પાછા પુનઃવિભેદિત થાય અને દ્વિતીયક મજ્જાકિરણો બને. તો હવે આ પ્રકારે દ્વિદળી વનસ્પતિના મૂળ પ્રકાંડમાં દ્વિતીય વૃદ્ધિ દરમિયાન પુનઃવિભેદન જોવા મળે છે. તો આપણે એમ કહી શકાય કે વનસ્પતિમાં કોષોની સ્થિતિ તેમના સ્થાનને અનુલક્ષીને વિભેદિત થાય, નિર્વિભેદિત થાય અથવા તો પુનઃવિભેદન પામે. તો મિત્રો, આજના આપણા ટોપિકમાં આપણે મુખ્યત્વે ત્રણ એવા પ્રશ્નોને ઉકેલ્યા. સૌથી પ્રથમ, જૈવિક તંત્રોની વૃદ્ધિ વચ્ચેની માત્રાત્મક તુલના
કે જેમાં આપણે નિરપેક્ષ વૃદ્ધિદર અને સાપેક્ષ વૃદ્ધિદર એટલે શું તે સમજ્યા. વૃદ્ધિ માટેની પરિસ્થિતિ એટલે કે વનસ્પતિની વૃદ્ધિ પર અસર કરતા પરિબળોમાં પાણી, ઓક્સિજન, તાપમાન, પ્રકાશ અને પોષક દ્રવ્યો વિશે ચર્ચા કરી, તેમજ વૃદ્ધિના અસર કરતા પરિબળોમાં વિભેદન, નિર્વિભેદન અને પુનઃવિભેદન જેવી ઘટનાઓનું પણ વર્ણન કર્યું. તો હવે આજના આપણા ટોપિકની સમાપ્તિ સાથે ફરી મળીશું નવા પ્રશ્નો સાથે. ટિલ ધેન ટેક કેર, ગુડ બાય એન્ડ થેન્ક યુ સો મચ.